પેન હોલ્ડર બનાવવું છે, પણ નવીન તરહનું, જુદી તરહનું આજે એક પેન હોલ્ડર બનાવીએ. એના માટે આપણે શું શું જોઈશે? આવા ચોરસ કાગળ 8 નંગ, એમાં 4 એક સરખા કલરના અને 4 અલગ અલગ કલરના 8 નંગ ચોરસ કાગળ, કાતર, ગમ અને પેન અને એક ચોરસ કાર્ડ પેપર. એ વસ્તુ લઈ અને આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ એક ચોરસ કાગળ લઈ અને વચ્ચેથી વાળો. ત્યારબાદ ફેવિકોલ લગાડી, એક બાજુ ફેવિકોલ લગાવી અને આપણે આ બાજુ પણ ફેવિકોલ લગાવી ગયો બાજુ ચોરસની બાજુ ઉપર. અને એને ચિપકાવી ગયો. તો આ પેન બોક્સ તૈયાર થયું છે. નીચે ચોરસ એ જે ચોરસ છે એના માપનો પેપર લઈ અને નીચે મૂકી એની ધાર ઉપર ગમ લગાવો. ધાર ઉપર ગમ લગાવી અને એને ચોરસ જે કાર્ડ પેપર છે એની ઉપર એને બરાબર વ્યવસ્થિત લગાવી ગયો.
લગાવાઈ જાય મિત્રો. એટલે જે વધારાનું કાર્ડ પેપર છે એને આપણે આવી રીતે કાતરની મદદથી કટિંગ કરી લઈશું. આ પેન બોક્સ તૈયાર થઈ ગયું છે. તો તમે જોવો છો આની અંદર ટેબલ ઉપર આ પેન બોક્સને મેકવાથી એની ઉપર કાતર મૂકી શકીએ, પેન મૂકી શકીએ. તો આવી રીતે આપણે સરસ મજાનું પેપરમાંથી પેન હોલ્ડર બનાવી અને સુશોભન કરી શકીએ.